રાજસ્થાનની ધરતી પથ્થર ઉપર એક મહાપુરુષ બેઠો છે. સામેથી યુગલ વયુ આવે છે, બે માણસ વયુ આવે. ભલ્યા થોડીક વાર રહેજો, ખાલી પૂરું થશે. સામેથી યુગલ વયુ આવે, માલધારી સમાજના બે માણસ છે, પતિ પત્ની, અને છીપુર ઉપર બેઠેલો પુરુષ છે. જોઈ રહ્યો નજીક આવ્યા એટલે કીધું, જય માતાજી. કે જય માતાજી, શા કટારેણો વે, શા ક્યાં રહ્યો છો? કે ફલાણું ગામ, ગામનું નામ આપ્યું. કીધું ક્યાં જાઓ છો? તો કે માતાજીને માનતા જાય છે. માલધારી સમાજના બે માણસ હતા. છીપર ઉપર બેઠેલો પુરુષ મહારાણા પ્રતાપ પોતે હતો. બોલાને ખબર નથી કા રાણા પ્રતાપ છે. છીપર ઉપર બેઠેલા પુરુષ મહારાણા પ્રતાપ, એમણે પૂછ્યું, ટાબર બાબર નહીં વેચા? તમારે છોકરા બોકરા નથી? કે નહીં વેચા નથી. વ્યાવો કેટલી સાલવી? તમારા લગ્નને કેટલા વર્ષ થયા? 11 સાલવી છા. 11 વર્ષ થયા. 11 સાલવી ટાબર નહીં વે? 11 વર્ષ થયા છોકરા નથી? કે નહીં વેચા નથી. એટલું કહીને બે માણા હાલતા થઈ ગયા. રબારી સમાજના, માલધારી સમાજના બે માણા હતા. રાણા પ્રતાપની આંખમાંથી આહુડા પડી ગયા. એણે એમ કીધું, હે માં મેવાડ, હે પરમાત્મા, મારા ઉપર રૂઠી ગઈ, પણ મારી મેવાડની પ્રજા ઉપર તો તું રૂઠી ગઈ. મેવાડ, પરમાત્મા, માતાજી, આવા બે માણસે આની કુખે દીકરો જન્મે તો ખડેલ આપને ટીકો દેવો થાય. 11 વર્ષથી બે માણસના લગ્ન થયા અને પરમાત્મા ત્યાં સંતાન નથી દીધું. રાણા પ્રતાપ એમ ભગવાન હામાં એકલા એકલા વાતું મીંડા કરવા. બોલા, બે માણસ સાંભળી ગયા, પાછા વળ્યા. પાછા વળી નજીક આવીને કીધું, ભાઈ અમે તમને ઓળખતા નથી, તમે જે હોય. મહારાણા પ્રતાપ ભીલનો વેશ વધારે પહેરતા એટલે એને ખબર નહીં કા રાણા પ્રતાપ, અમે ઓળખતા નથી, પણ અમારે સંતાન નથી ને આમાં પરમાત્માનો કોઈ દોષ નથી. કે તો કે મારા મેવાડના કિસ્મતનો દોષ છે. કા? હું કઈ સમજ્યો નહીં. રાણા પ્રતાપ કે પુરુષ આગળ આવીને બોલ્યો, અમારે સંતાન નથી ને એનું કારણ એક જ છે. 11 વર્ષ પહેલા અમારા બે માણસના લગ્ન થયા. પરણાની પહેલી રાતે અમે બે માણસ જ્યારે ઓરડામાં ભેળા થયા ને, ત્યાં અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે. શું ધર્મ માટે આ ધરતીમાં બનાવ બન્યા છે? અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે, અમારો બાપ, અમારો રાણો, રાજપૂતો માટે શું શું પ્રતિજ્ઞાઓ થતી તે સાંભળજો. અમારો રાણો મેવાડને જીતવા માટે ધર્મ માટે ઝઝુંબી રહ્યો છે. એનું મેવાડેને પાછું ન મળે ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરી. ભાઈ બહેનના સંબંધ રાખું છું, એટલા માટે સંતાન નથી. એટલે અમારે સંતાન નથી. પણ તા તો મહારાણા પ્રતાપની મૂછનો એક એક વાળ ગણી લેવો હોય તો ગણી લેવાય. રૂવાડા ઉભા થઈ ગયા પોરામાં અને છાતી ફૂલાણી રાણા પ્રતાપની. કાળારાળી કાટ કરતું બખ્તરની કડી તૂટી ગયો. અને રાણા પ્રતાપ બે હાથ ઊંચા કરીને બોલ્યો, તો વાહ મેવાડ, વાહ મારો હિન્દુસ્તાન. આવી પ્રતિજ્ઞા લેવા વાળા માણસ જ્યાં સુધી મારી મેવાડની ધરતીમાં છે, હિન્દુસ્તાનમાં છે, ત્યાં સુધી અકબરના બાપની ત્રેવડ નથી. મારી બેન દીકરીની હામી ઊંચી આંખ કરીને જોઈ હગે.